કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 4 વિષય પર્યાવરણ. વિષય પર્યાવરણ એટલે આસપાસ. એમાં અગાઉના પાઠ ત્રણ નંદુ સાથે એક દિવસ એનો ભાગ એક આપણે અગાઉના પિરિયડમાં, અગાઉના લેક્ચરમાં આપણે શીખી ગયા હતા. હવે જોઈશું ભાગ 2. અગાઉના લેક્ચરમાં આપણે જોયું હતું ભાગ 1માં કે ગાય આ ભેંસ પર, ગાય પર બગલો શા માટે બેસે છે અને બગલો તેનો મિત્ર શા માટે કહેવાય છે તે વિશે આપણે થોડી ઘણી માહિતી મેળવી હતી. બગલો ગાય કે ભેંસ ઉપર બેસે તો એમના શરીર ઉપર જે રૂવાટી એટલે કે વાળ હોય છે એની અંદર નાના નાના જીવજંતુ, કીડી મકોડા, મચ્છર, માખી, એમની જે જીવાત આવતી હોય છે, જેમ આપણા માણસના માથામાં જૂ પડે છે એમ ભેંસો ગાયો એમના શરીર પર પણ એવી જ રીતે મનુષ્યના માથામાં આપણે જૂ કહીએ છીએ ત્યારે એમના માથામાં કંઈ એવી નાના નાના જીવાણુ આવે છે જે એમને પણ મનુષ્યના માથામાં જૂ હોય એવું જ કામ એમના શરીર ઉપર કરતા હોય છે, જેને કારણે એમને ખંજવાળ અને એમ બહુ જ પીડા થતી હોય છે. તો બગલો એ ગૂંચળા ભરેલા વાળમાંથી બધા જીવાણુ કીટાણુ એવી બધી નાની નાની જીવાત શોધી અને ખાઈ જાય છે, જેને કારણે ભેંસ અથવા ગાય કે રૂવાટીવાળો પ્રાણી ગમે તે હોય એને ખૂબ જ આરામ મળે છે અને મદદરૂપ પણ થાય છે ખાઈ જાય એટલે. તો ચલો જોઈએ, બગલો ભેંસ ઉપર શા માટે બેઠો છે? તો કોઈને એમ પણ લાગ્યું બંને મિત્રો છે એટલે પણ બેઠા હોય, બંને મિત્રો છે અને ભેંસના શરીર પર ચોંટેલા કીડા જીવજંતુ ખાઈ તેને મદદરૂપ બને છે. કે બધું જે મેં તમને કહ્યું ને એ બધું ખાઈ અને ભેંસને કે ગાયને કે રૂવાટીવાળા પ્રાણીને જે પીડા થતી એમાંથી એ રાહત અપાવે છે, માટે તેને ખાસ મદદરૂપ થાય છે. તમે કોઈ પ્રાણીને બીજા પ્રાણી પર સવારી કરતું જોયું છે? તેનું નામ લખો. હા, કેટલાય પ્રાણીઓ આપણે એકબીજા પર સવારી કરતા જોયા છે ને. મેં તો ગાય અને ભેંસ ઉપર આ બગલો અને બેસતા જોયો છે. તો તમે જે જોયું હોય એ પ્રાણીનું અહીં નામ લખી શકો છો. હવે આગળ જોઈએ, પ્રાણી જે સવારી કરે છે, અહીં જે આ પ્રાણી છે એના પર કોણ કોણ સવારી કરે છે એ જોઈએ. તો કાબર અને કાગડો, જેમાં બગલો સવારી કરે છે એમ બીજા પ્રાણીઓ ઉપર કાબર અને કાગડો જેવા પક્ષીઓ પણ સવારી કરે છે, એ પણ આવું જ કામ કરે છે. રૂવાટીવાળા પ્રાણીઓના શરીર પરથી જીવજંતુ, મચ્છર, માખી એવું બધું ખાઈ જાય છે અને પ્રાણીને રાહત અપાવે છે. તો આવું મદદરૂપ થવાનું કામ કોણ કરે છે? બગલો તો કરે જ છે, કાબર પણ કરે છે અને કાગડો પણ કરે છે. પ્રાણી જે સવારી કરાવે છે, કયા કયા પ્રાણીઓ જે પોતાના ઉપર આ રીતે સવારી કરાવે છે તો એમાં લખીશું ભેંસ અને ગાય. ભેંસ અને ગાય ઉપર કાબર, કાગડો, બગલો એ બધા પ્રાણીઓ બેસે છે અને એમના શરીર ઉપર જે રૂવાટી હોય છે એમાંથી નાની નાની જીવાતો, જીવજંતુઓ જેવી એમને પીડાદાયક વસ્તુ ચીજ જીવાતો હોય એ બધું પોતે ખાઈ અને એમને રાહત અને એમના શરીરને ઠંડક આપવામાં મદદરૂપ થાય છે. હવે આગળ જોઈએ, કયા પ્રાણીઓને આપણે સવારી માટે ઉપયોગ કરીએ છીએ, ઘોડો, હાથી, બળદ, પછી પાડા વગેરે, ઘોડો, હાથી, ઊંટ અને બળદ એના ઉપર આપણે સવારી કરીએ છીએ. જો ઘોડા ઉપર આપણે બેસી પણ શકાય અથવા ઘોડા ગાડી પણ બનાવી શકીએ છીએ. ખબર છે ને, ઘોડા ગાડી એટલે પાછળ ગાડા જેવું બાંધેલું હોય એમાં આપણે બેસીએ છીએ. હાથી ઉપર આપણે સવારી કરીએ છીએ. ઊંટ લારી અથવા ઊંટ ગાડી અને બળદ ગાડું આ બંને આપણને ખાસ રૂપે ક્યાં જોવા મળે છે? ગામડામાં ખેતીકામમાં ઊંટ ગાડું અને બળદ ગાડું ખેતીકામમાં ખૂબ ઉપયોગી હોય છે. ઊંટમાં અને બળદ ગાડામાં માલસામાન એટલે કે ખેતીની જે આવક થઈ હોય
અનાજ ઘાસચારો વગેરે ભરી ભરીને ખેતરેથી ઘરે અથવા જ્યાં ગાય ભેંસો બાંધી હોય તે વાડા કોઢ સુધી લઈ જવા માટે ઉપયોગી થાય છે. આગળ જોઈએ, ભાર ખેંચવા અને વજન ઉંચકવા કયા પ્રાણીઓનો ઉપયોગ થાય છે? ભાર હોય કે જે આપણો વજન બાંધેલું હોય એ ખેંચવાનું કામ, અને જે પોતાના પીઠ ઉપર ઉપાડવા માટે કયા પ્રાણીઓનો આપણે ઉપયોગ કરીએ છીએ? ગધેડું. ગધેડાને પણ આપણે પીઠ ઉપર માલસામાન એટલે કે માટી પછી કંઈક બાંધી મૂકવું હોય તો મૂકી શકાય છે. બળદનું આપણે ભાર ખેંચવામાં એટલે કે પાછળ હળ બાંધી અને ખેતીમાં પણ મદદરૂપ બને છે. પાછળ બળદની પાછળ ગાડું એટલે કે લારી બાંધી અને અંદર ઘાસચારો અનાજ ભરી અને અવર જવર માટે હાથીને પણ પાછળ ઉપર આપણે સવારી કરીએ છીએ અને હાથીને દોરડા બાંધી અને એના પર ભારે ભારે વસ્તુઓ જેવી કે લાકડા કે કંઈક વસ્તુ હોય તો એને બાંધી અને હાથી જોડે ખેંચાવી શકીએ છીએ. ઊંટ ગાડી બનાવીને ઘોડાને પણ આપણે ઘોડા પર સવારી કરી શકીએ અથવા ઘોડા ગાડી બનાવીને ઉપયોગ કરીએ છીએ. પાડાને આપણે ખેતીમાં એટલે કે બળદ જેવી રીતે પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. આ બધા પ્રાણીઓ છે ને ભાર ઉંચકે છે પણ અને ભાર ખેંચે છે પણ. આગળ જોઈએ, તમારા પોતાનો હાથી બનાવો. હવે ચલો આપણે હાથી બનાવવાનો છે. પાછળના પૃષ્ઠ પર આપેલા હાથીના ચિત્રની નકલ મોટી સાઈઝના જાડા કાગળ પર કરો. પાછળ એક ચિત્ર આપ્યું છે, હવે એની નકલ આપણે કાગળ ઉપર કરવાની છે. ચિત્ર જ્યાં કાપવું આવી કાતરનું નિશાન બતાવ્યું ત્યાં કાપા બનાવો. આખો ભાગ ન કપાઈ જાય તેની સાવધાની રાખો. બિંદુઓ આ જે સાવધાનીઓ આપી છે એ પ્રમાણે આપણે કરીશું તો આપણો સરસ મજાનો હાથી પૂઠામાંથી એટલે કે જાડા કાગળમાંથી બનશે. બિંદુઓવાળી રેખાઓથી તેને વાળવાનું કહ્યું હોય ત્યાં વાળવાનું. આ રીતની ડિઝાઇન આપી હોય ઊભી લીટીઓની, ભાતવાળો ભાગ એ અંદરની નીચેની તરફ ધકેલો. પૂંછડી કાપો અને તેના ઉપર લગાવો. આ બધી માહિતી આપણે ભેગી કરી અને એ પ્રમાણે કરીશું તો આપણો સરસ મજાનો કાગળમાંથી એટલે કે જાડા કાગળમાંથી બનેલો હાથી તૈયાર થશે, જે તમારે રમવા માટે ઉપયોગી આવશે અને તમારા મિત્રોમાં બતાવવામાં આવશે. જુઓ કેવું બતાવે છે, તમારો હાથી તૈયાર છે. આ રીતે આપણે કરીશું તો આપણો હાથી તૈયાર થશે. જ્યાં વાળવાનું કહ્યું છે ત્યાં વાળીશું, જ્યાં કાતરનું નિશાન બતાવ્યું છે ત્યાં આપણે કાપીશું. પહેલાં એક પૂઠા પર આ રીતે આપણે હાથી દોરી દઈશું, એની પૂંછડી દોરીશું, પછી એ રીતે આપણે જ્યાં કાતર બતાવ્યું ત્યાં કાપીશું, જ્યાં વાળવાનું કહ્યું હોય છે આ બધા ભાગ વાળવાના છે ત્યાં આપણે વાળીશું. પછી શું કર્યું છે, તમારો હાથી તૈયાર. સરસ મજાનો આપણે પૂઠામાંથી હાથી તૈયાર થઈ જશે. જાણે અસલી હાથી લાગતો હોય એવો તેને રંગ કરો અને શણગારો. પછી આપણે શું કરીશું, આપણને જેવા ગમતા હોય એવા અલગ અલગ જાતના રંગ કરીશું અને પછી એ હાથી ઉપર આપણે જે એને અહીંયા પીઠ ઉપર ડિઝાઇન કરીએ અથવા કંઈક મોતી કે કંઈક રીબીન કે એવું લગાવી શકીએ. બનાવેલા કાગળના હાથીઓનું વર્ગમાં પ્રદર્શનમાં ગોઠવો. હવે તમે બનાવો, પછી તમારા મિત્રોને પણ કહો કે આવો આપણે હાથી બનાવીએ. તમે પણ બનાવો, તમારા મિત્રોને પણ કહો આવો હાથી બનાવે અને હાથી બનાવી એકબીજાને બતાવો. અને વર્ગમાં જો પ્રદર્શન કરવાનું હોય તો તેમાં બતાવી શકો છો. તો આ પાઠ દરમિયાન આપણે શું ભણ્યા વિદ્યાર્થી મિત્રો, આ પાઠ દરમિયાન આપણે ભણ્યા કે હાથી ને કઈ ટોળામાં રહેવું ગમે છે, પછી એને શું શું ગમે છે, એને સૌથી વધારે પાણી અને કીચડ ગમે છે, પછી તે એને પુખ્ત હોય હાથી હોય, પુખ્ત એટલે કે મોટી ઉંમરના, એ લોકોનું વજન કેટલું હોય છે, 5000 કિલો. કેટલું હોય છે, 5000 કિલો વજન હોય છે પુખ્ત વયના હાથીનું. અને નાના બચ્ચાઓનું કેટલું વજન હોય છે, 200 કિલો. કેટલું હોય છે, 200 કિલો. અને પાછું એમને દરરોજ એ કેટલા પુખ્ત વયના મોટી ઉંમરના એટલે કે નંદુની નાની ના જેવડી ઉંમરના એ લોકો કેટલા પર્ણો ખાઈ જાય એટલે કે પાંદડા ખાઈ જાય છે, 100 કિલો રોજના પાંદડા ખાઈ જાય છે.
અને એ બધા ટોળામાં રહે છે તો એમને શું શું લાભ થાય છે? એમને શું લાભ થાય કે એ લોકો ટોળામાં રહે એટલે એમના પર કોઈ આક્રમણ કરવાવાળા પ્રાણીઓ હોય એનાથી એ પોતાના અને પોતાના બચ્ચાઓનું રક્ષણ કરી શકે છે, પોતાનું અને પોતાના બચ્ચાઓનું રક્ષણ કરી શકે છે. જો એકલા ફરતા હોય તો કોઈ બી જંગલી પ્રાણી એમના પર હુમલો કરી અને એમને નુકસાન પહોંચાડી શકે છે. પછી હાથી સિવાય કેટલા બીજા પ્રાણીઓ છે ટોળામાં રહેતા હોય છે? વાંદરા, હરણ, ઝીબ્રા, જંગલી ભેંસો, કૂતરા, વરુ, સમડી, રીંછ, કીડી, માછલીઓ વગેરે પણ ટોળામાં રહેતા હોય છે પછી નંદુનું વજન આપણને કેટલું હતું? કેટલા કિલો બતાવ્યું હતું? 200 કિલો. પછી એક જગ્યાએ સવાલ કયો હતો ને કે તમને ગમતું હોય એવું પ્રાણી વિશે લખવાનું, તો તમને જે પ્રાણી આવે એ પ્રાણી વિશે લખવાનું, એ કઈ રીતે આપણા માટે ઉપયોગી છે, એ કયું કામ કરે છે એ વિશે પણ લખવાનું રહેશે. પછી હેરફેર માટે કયા કયા પ્રાણીઓનો ઉપયોગ થાય છે, આ બધા સવાલ જવાબો પરીક્ષાલક્ષી છે તો એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. પછી અમુક ટોળામાં રહેતા પ્રાણીઓ કેવી રીતે રહેતા હોય છે એ બધો પૂછાય. તો આપણે બધા મિત્રો એકસાથે ટોળામાં રહેતા હોઈએ તો આપણે કઈ રીતે વર્તવું જોઈએ ટોળામાં? કેવી રીતે રહેવું જોઈએ? હળીમળીને રહેવું જોઈએ. સાથે આપણે જે નાસ્તો હોય કે જે જમવાનું એ બધાએ સાથે કરવું જોઈએ. નાના હોય એમને વધારે આપવાનું, એમના જોડે રમવાનું, એમના જોડે તોફાન મસ્તી કરવાની, પણ ઝઘડા કે એવું કંઈ કરવું નહીં કે જેના કારણે બીજાને નુકસાન થાય, બીજાને કે આપણને પણ નુકસાન થાય. પછી એ બધું ધ્યાન આપણે રાખવાનું અને શાંતિથી સારી રીતે રહેવાનું. તો આ પાઠ દરમિયાન તમને ખબર પડી ને મમ્મીના મમ્મીને શું કહેવાય? નાના. મમ્મીના મમ્મીને શું કહેવાય? નાની. મમ્મીના પપ્પાને નાના. અને પછી જે આપણા કાકા બાપાના દીકરા દીકરીઓ હોય ભાઈ બહેન એને આપણે શું કહીશું? પિતરાઈ ભાઈ બહેન. શું કહીશું? પિતરાઈ ભાઈ બહેન. પાછું એ ખાસ ધ્યાન રાખવાનું, હાથીની પૂંછડી કેવી હોય છે? નાની. હાથીની પૂંછડી કેવી હોય છે? નાની. ખાસ ધ્યાન રાખશું. તો આ બધું આપણે અહીં આ પાઠ દરમિયાન માહિતી મેળવી. તો હવે છેલ્લે આ પાઠ પૂરો થયો તો હવે આપણે શું કરવું પડશે? છેલ્લે આનું હોમવર્ક લેવું પડશે ને, જે આપણે પર્યાવરણના ચોપડામાં અગાઉ બે પાઠ લખ્યા છે. અગાઉ બે પાઠ આપણે લખ્યા છે ને, મેં બતાવ્યા હતા તે જ રીતે આપણે પાઠ 3 નંદુ સાથે એક દિવસ તેનું હોમવર્ક આજે આપણે મેળવી લઈએ. પાઠ 3 નવા પેજે લખીશું. પાઠનું હેડિંગ એટલે કે પાઠનું નામ પ્રકરણ 3 નંદુ સાથે એક દિવસ, તેમાં કયા કયા સવાલ જવાબ લખીશું એ આપણે જોઈ લઈએ. 1, 2 લખીશું, પછી 2 લખીશું. આ પેજ 20 પાના નંબર 20 ઉપરના 2 લખીશું, પછી પાના નંબર 21 ઉપર 2 લખીશું, પાના નંબર 21 ઉપર 2 લખીશું. જે મેં લખેલા છે એ તમારે ખાસ લખવાના રહેશે. પછી પાના નંબર 22 ઉપર 3 લખીશું. અહીં મેં લખ્યું છે તમને જે ગમતું હોય એ પ્રાણી વિશે મેં તમને માહિતી આપી, તો તમને જે પ્રાણીઓ ગમતા હોય એ પ્રાણીઓ બધા નહીં પણ માત્ર એક જ પ્રાણી વિશે માહિતી લખવાની છે એ લખીશું. પછી આ બધા સવાલ જવાબ લખીશું, આ બધા સવાલ જવાબ લખીશું, અને છેલ્લે સરસ મજાનો હાથી બનાવીશું. આપણા માટે એ હોમવર્ક નથી પણ આપણે હાથી બનાવીશું અને આપણા ફ્રેન્ડોને એટલે કે મિત્રોને બતાવીશું. છેલ્લે આપણે હાથી જરૂર બનાવીશું, ઘરે છીએ એટલે આપણે બધું મળી રહે, ઘરે છીએ એટલે આપણને મમ્મી પપ્પા આપણને કે ભાઈ બહેન આપણને મદદ કરશે. તો આપણે આ સરસ મજાનો હાથી બનાવીશું, એના પર જુદી જુદી જાતના શણગાર કરી અને આપણા ઘરે શો પીસમાં સુશોભનમાં આપણે મૂકીશું. તો મેં તમને બતાવેલ લેસન તમારે તમારી પર્યાવરણની નોટમાં સુંદર અને પર્યાવરણના ચોપડામાં સુંદર અને સ્વચ્છ અક્ષરે લખીશું અને સાથે સાથે વાલીની મદદ લઈશું. ન ખબર પડે તો વિડીયો ફરીથી જોઈશું. તો આવજો વિદ્યાર્થી મિત્રો.